मित्रों आपणे आगळ वधीए। लास्ट सेशन में कोष दीवाल शू छे एना विशे आपणे जोयुं हतुं। कोष रसपटल शू ई जोई गया, कोष दीवाल शू ई जोई गया। हवे आपणे अन्य अंगिकाओ शू छे एना विशे चर्चा करवानी छे। तो अन्य अंगिका तरीके हूँ चर्चा करूँ छूँ, अन्य रचना तरीके चर्चा करूँ छूँ अंतःपटलमय तंत्रना घटकों। एटले तमने एम थाय के आवुं तो कंई आठमा नवमामां आवतुं नहीं, पण मारे तमने समजावुं छे। अंतःकोष रसजाळ, गोल्गीकाई, लाइसोसोम्स, रसधानी एनी चर्चा छे। पण ध्यान आपो, जो हवे आ आ शब्द नवो छे तमारा माटे के अंतःपटलमय तंत्र मां कोण समाविष्ट छे। तो के अंतःकोष रसजाळ प्लस गोल्गीकाई, लाइसोसोम एंड रसधानी। चलो मैं तमने कीधु अने तमे सांभळ्यु बराबर छे, पण आ छे शू ई नथी खबर पड़ती। अथवा तो आ बधाय केम एकबीजाना मासियार छे ई नथी खबर पड़ती। यस, आ बधाय एकबीजाना मासियार छे, आ बधाय एकबीजा साथे कंई कनेक्टेड छे। તેથી આ બધાયને સંયુક્ત રીતે અંતઃપટલમય તંત્રના ઘટકો કહેવામાં આવે છે। ચાલો ધ્યાન આપો, હવે એનો જવાબ આપી દઉં કે શા માટે આ અંગિકાઓ અથવા તો રચનાઓ એકબીજા સાથે સંબંધિત છે, શા માટે, કઈ રીતે। ચાલો, બે રીતે એકબીજા સાથે સંબંધિત છે મિત્રો, બે રીતે તેઓ એકબીજાના માસિયાર થાય। નંબર વન, ઉદ્ભવ અથવા ઉત્પત્તિની દ્રષ્ટિએ, એન્ડ બીજું કાર્યના સંકલનની દ્રષ્ટિએ, સંકલનની દ્રષ્ટિએ। ચાલો સમજાવું છું કે અંતઃપટલમય તંત્ર ના ઘટકો આ ચાર છે। મીન્સ કે આ લોકો એકબીજા સાથે કંઈક એને સંબંધ છે। કઈ રીતે સંબંધ છે? તો કે બે રીતે, એક તો ઉત્પત્તિની દ્રષ્ટિએ અને બીજું કાર્યની દ્રષ્ટિએ। ચાલો હવે પહેલા તો અંતઃકોષ રસજાળનો ડાયાગ્રામ તમારા મગજમાં શું છે। સપોઝ કે આ કોષ છે, આ કોષ છે, તો એની અંદર તમારા મગજમાં છે કે અંતઃકોષ રસજાળ આવી હોય, રેડી, આ અંતઃકોષ રસજાળ। બીજું, ગોલ્ગીકાઈ કેવી હોય, તો તમારા મગજમાં આછો પાતળો ખ્યાલ હોય તો ગોલ્ગીકાઈ કંઈક આવી રીતની હોય, આ ગોલ્ગીકાઈ। લાઇસોસોમ્સ કેવું હોય, જેને તમે આત્મઘાતી અંગિકા, આત્મઘાતી કોથળી તરીકે ઓળખતા, આ લાઇસોસોમ્સ આવી પુટિકા મીન્સ કે કોથળી જેવી રચના આવા સ્વરૂપે હોય। અને રસધાની કેવી હોય, તો કે રસધાની એટલે ખાલી સ્પેસ, આ છે રસધાની, વનસ્પતિ કોષમાં જોવા મળે આપણને સામાન્ય રીતે। તો આ મેં રસધાની દોરી, આ લાઇસોસોમ્સ, આ ગોલ્ગીકાઈ એન્ડ અંતઃકોષ રસજાળ, જેને એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ કહેવાય, એટલે ER, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, રેડી। ચાલો હવે મારે તમને પહેલા આ સમજાવવું છે, આ પોઈન્ટ કે તેઓ ઉદ્ભવની દ્રષ્ટિએ કેવી રીતે સમાન છે। ચાલો જોજો, હવે જ્યારે કોષનું નિર્માણ થતું હોય, જે હું શબ્દ બોલ્યો ને મિત્રો, આ વસ્તુ તો તમારે છે કોલેજમાં ભણવામાં આવે કે એકમાંથી બે કોષનું નિર્માણ થાય ત્યારે બધી જે અંગિકાઓ છે કેવી રીતે પાછી નિર્માણ પામે, એટલે આવું તો આપણે 11-12માં નહીં આવે, પણ એની સાદી રૂપરેખા હું તમને સમજાવું। જો આ કોષની કોષરસપટલ દેખાય, યસ, હવે આ કોષરસપટલ આમ વળે છે, જોજો આ વળી ગઈ, આમ વળી ગઈ,
હજી વધારે વળે છે જોજો તમે બધા એ રેડી વળી ગઈ હજી વધારે વળી ગઈ જોજો હજી વધારે વળી ગઈ હવે હું સ્ટોપ નહીં કરું જોજો વધારે વળે છે વધારે વળે છે વધારે વળે છે બસ રેડી જોજો અહીંથી કાપો મુકાય છે કટ ડાઉન કટ થાય છે જો રેડી ચાલો બીજો કાપો અહીંથી મુકાય છે મુકાઈ ગયો ચાલો કમ્પ્લીટ ચાલો આમાં કલર પૂરી દઉં એટલે છે ને થોડુંક તમને અલગ દેખાય એમ કે આટલાનો આપણે કાપો મૂકી દીધો આ રચના ક્યાંથી વળી ક્યાંથી બની ક્યાંથી ઉદ્ભવી તો કે કોષરસ પટલમાંથી ટૂંકમાં અંદરની બાજુએ આ પટલ જે છે એનું આવું કંઈક વળીને નિર્માણ થયું અંતઃપટલ અંદરની બાજુએ આવું પટલનું નિર્માણ થયું રેડી જોજો અહીંથી આપણે કાપી નાખ્યું હવે આ જે સળંગ રચના છે ને એને હું હજી અહીંથી કાપી નાખું છું રેડી ચાલો હવે અહીંથી જોડી દઉં છું રેડી એટલે ઈ થઈ ગયા નાના નાના કટકા હવે આગળ ચર્ચા કરીએ ચાલો હવે એક બે ત્રણ ને ચાર કટકા છે એને વ્યવસ્થિત હું ગોઠવું છું ચાલો હજી પહેલો કટકો છે ને હવે એને હું લાલ કલરે દોરીશ આ પહેલો કટકો રેડી આ બીજો કટકો છે એને હું દોરું છું ત્રીજા કટકાને દોરું છું ચોથા કટકાને દોરું છું સાઈઝમાં નાનો દોરીશ આ તો શું કે આપણે દોરતી વખતે સહેજ લંબાઈ ગયું બાકી સહેજ નાનું ગોઠવી દીધું રેડી ધ્યાન આપજો હવે બહુ મહત્વની વાત હવે આ જે રચના છે ને એ જો આવી રીતે એક્સટેન્ડ થાય ફૂલાય છે જોયું ફૂલાણું આ જે રચનાઓ છે આવી રીતે એક્સટેન્ડ થાય ફૂલાઈ ફૂલાણી ફૂલાઈ ગઈ યસ ધીમે ધીમે વધુ ને વધુ ફૂલાતી જાય છે એટલે આવું બને જુઓ હું આવું કહેવા માંગુ છું કે આ એક દોયરું હતું એમાં નીચેથી આવી રીતે વાત ફૂલાણી વાત મીન્સ કે આ દિવાલ ફૂલાણી રેડી હવે વધુ ને વધુ ફૂલાય છે રેડી હજી વધુ ને વધુ એટલે કહેવાનો ભાવાર્થ એમ છે કે એમાંથી એક કુટિકા છૂટી પડી ગઈ લ્યો ને છૂટી પડી ગઈ રેડી તો ચાલો એમાંથી પુટિકાઓને છૂટી પાડી દઉં છૂટી પડી ગઈ ચાલો રેડી તો મિત્રો કદાચ તમને ખ્યાલ આવ્યો જ હશે આ બની ગયું અંતઃકોષરસ જાળ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ આ બની ગયું ગોલ્ગીકાય અને આ બની ગયું લાઇસોઝોમ લાઇસોઝોમ્સ રેડી આવી જ રીતે અંતઃકોષરસ જાળ આવી રીતે
અહીંથી કટ થઈ ગઈ, અહીંયા જોડાઈ ગઈ. આ શું બની ગયું? રસ્તાની રેડી. તો આ ઉદ્ભવની દ્રષ્ટિએ કઈ રીતે જેને કહેવાય આ લોકો સમાન છે એની મેં ચર્ચા કરી. રેડી. તો આ અંતઃપટલ તંત્રના ઘટકો આ ચાર કેમ? બે રીઝન છે ઉદ્ભવની દ્રષ્ટિએ, બીજું કાર્યની દ્રષ્ટિએ. હજી એની તો ચર્ચા જ નથી કરી. રેડી. તો આ બધાની ઉત્પત્તિ મેં આખી જે હમણાં સિક્વન્સ તમને કીધી ને એવી રીતે કોષરસ પટલ જે છે ને એમાંથી થાય. આ કોષરસ પટલ અંતઃ અંદરની બાજુએ ગળીમય રચનાઓ બનાવીને આવી રીતે એનું નિર્માણ થાય. એટલે અંતઃ કોષરસ જાળ, ગોલગીકાઈ, લાઇસોઝોમ્સ, રસધાની જે છે તેને અંતઃ પટલતંત્રના ઘટકો માનવામાં આવે છે. હવે આગળ આપણે ચર્ચા કરીએ. હવે જે કાર્યની દ્રષ્ટિએ છે ને આપણે પ્રત્યેક અંતઃકોષરસ જાળ, ગોલગીકાઈ, લાઇસોઝોમ્સ ભણશું ને એટલે કાર્યની દ્રષ્ટિએ કઈ રીતે કનેક્ટેડ છે એનો પણ ખ્યાલ આવશે. તો હવે અંતઃકોષરસ જાળ આપણે ભણવાનું સ્ટાર્ટ કરીએ. ચાલો નંબર વન અંતઃકોષરસ જાળ. જોજો મિત્રો, આ અંતઃકોષરસ જાળ. રેડી. ધ્યાન આપજો. અંતઃકોષરસ જાળ સામાન્ય રીતે એક બાજુએ, કઈ બાજુએ? એક બાજુએ. હવે આને આપણે છે ને અલગ રીતે લખીએ. બોલો જોઈએ આ શું દોર્યું મેં? કોષરસ પટલના લિપિડ એટલે કે ફેટી એસિડ્સ. કોષરસ પટલ કોષની અંદર અંતઃકોષરસ જાળ કોષની અંદર એક બાજુએ કોષરસ પટલ સાથે અને બીજી બાજુએ અહીંયા આ છે કોષ કેન્દ્ર પટલ સાથે આવી રીતે ફેલાયેલી હોય. આ છે કોષ કેન્દ્ર પટલ. કોષ કેન્દ્ર પટલ. રેડી. ચલો આમાં જો આ આ કોષરસ પટલ છે તો એમાં બે સ્તર હોય લિપિડના. તો મેં ખાલી અહીંયા એક દોર્યો છે, બરાબર. ચાલો તમે લગભગ તો 100% મૂંઝાશો જ એટલે હું સાદી રીતે બે સ્તર દોરી દઉં એટલે મૂંઝવણ ન આવે. ચાલો આ અંતઃકોષરસ જાળ બે લેયર દોરવાના છે ને. આ છે અધ્રુવી હાઇડ્રોકાર્બન પૂંછડી. આ છે સીર્સ. પૂંછડી બે હોય હો આ તો, પણ એ શું છે કે અણુ લેવલની વાત છે ને એટલે એની ચર્ચા આપણે ચેપ્ટર નંબર 9 માં કરીશું.
જૈવિક અણુ આ છે કોષ્ઠસ પટલ, આ આખી અંત કોષ્ઠસ છે. રેડી, હવે ધ્યાન આપજો. હવે અંતઃકોષરસ જાળ જે છે, કોષરસ પટલ, એનું કાર્ય શું? જો અંતઃકોષરસ જાળ નું કાર્ય શું? જોજો, નંબર વન, પહેલું કાર્ય પ્રોટીનનું મોડિફિકેશન. તમે ટેક્સ્ટ બુકમાં શબ્દ વાપરો વાંચો ને એટલે એમાં આવે કે પ્રોટીનનું સંશ્લેષણ. નહીં, એ શબ્દ ટેક્સ્ટ બુકમાં ખોટો નથી, પણ એને તમે અત્યારે ન સમજી શકો. એટલે હું પરફેક્ટ દેશી શબ્દ છે ને હું તમારી સમક્ષ રજૂ કરું છું કે અંતઃકોષરસજાળનું કાર્ય શું, તો કે પ્રોટીનનું મોડિફિકેશન કરવું, અથવા પ્રોટીનનું એસેમ્બલ, પ્રોટીનનું એસેમ્બલિંગ, અથવા તો પ્રોટીનની રચનામાં બદલાવ પ્રેરવો. આ સાચો શબ્દ છે, આ તમે સમજી શકો, હું સમજાવું. બીજું કાર્ય શું? લિપિડનું સંશ્લેષણ. ત્રીજું કાર્ય શું? આમ તો ઘણા બધા છે, પણ આપણા લેવલની વાત કરીએ તો કેલ્શિયમના સંગ્રહ સ્થાન તરીકે વર્તવું. તો મોટે ભાગે અંતઃકોષરસજાળ આવા પ્રકારની જ હોય. આપણે ભણશું જ્યારે ચેતાકોષની ચર્ચા કરીએ તો ચેતાકોષ જે છે એની અંદર અંતઃકોષરસજાળ આવા કટકા સ્વરૂપે હોય, પણ એની વાત અત્યારે નહીં, આપણે નોર્મલ સાદી વસ્તુની ચર્ચા કરીએ છીએ. ચાલો સમજીએ. પહેલાં તો પ્રોટીન કોને કહેવાય એની મારે તમને ચર્ચા કરવી છે, પછી આગળ વધીએ. જો પ્રોટીન છે ને, પ્રોટીન તે પોલિમર છે. પોલિમર એટલે શું? ઘણા બધા અણુઓ જોડાઈને બનતી રચના, એને પોલિમર કહેવાય. તો પ્રોટીન છે ને એક પોલિમર છે, એટલે કે પ્રોટીન અણુની અંદર ઘણા બધા એકમ અણુઓ જોડાયેલા હોય. જોજો, તો પહેલાં હું પ્રોટીન દોરું છું. જોજો, સપોઝ કે આ એકમ અણુઓ છે કે જે એકબીજા સાથે જોડાયેલા છે. જો છે, આ એકબીજા સાથે જોડાયેલા છે બંધથી, પેપ્ટાઇડ બંધ આવે, આપણે આવું બધું ભણવાનું છે. તો આ આખે આખો પોલિમર, જો પ્રત્યેક એક અણુ હું છૂટો કરું તો એને શું કહેવાય? મોનોમર. પ્રત્યેક એક અણુ જે છે તો એને મોનોમર કહેવાય. ચાલો, અહીંયા મેં જે પોલિમર દોર્યો એ કયો છે? તો કે અહીંયા મેં પ્રોટીન દોર્યું છે. શું દોર્યું છે? પ્રોટીન. પ્રત્યેક એક અણુ એટલે મોનોમર. હવે આ પ્રત્યેક એક અણુ એટલે શું? એ કયો અણુ હોય? H2O હોય? ના. H2O હોય? ના. તો મિત્રો, જે પ્રત્યેક એક અણુ હોય ને, આ પ્રત્યેક એક અણુ જે મેં લખ્યો ને, એને તમે નામ તો સાંભળેલું જ હશે, એને એમિનો એસિડ કહેવાય. શું કહેવાય? એમિનો એસિડ. આ શું છે? એમિનો એસિડ. એટલે કે હું એમ કહી શકું કે ઘણા બધા એમિનો એસિડ એકબીજા સાથે જોડાય એટલે શું બને? પ્રોટીન બને. રેડી, તો ધ્યાન આપો, જુઓ, સાંભળો, સમજો આ વસ્તુ. હવે બીજી એક વાત જુઓ. આ એક એમિનો એસિડ દોર્યો મેં, આ છે એમિનો એસિડ. હવે બે એમિનો એસિડને હું જોડી દઉં ને તો બનતી આ રચના છે ને એને ડાયપેપ્ટાઇડ કહેવાય. શું કહેવાય? ડાયપેપ્ટાઇડ. ત્રણ કે તેથી વધુ એમિનો એસિડને જોડી દઉં ને, તો આને પોલીપેપ્ટાઇડ કહેવાય.
ત્રણ કે તેથી વધુ એમિનો એસિડ એને જોડી દઉં તો આને શું કહેવાય? પોલીપેપ્ટાઇડ કહેવાય. મીન્સ કે આ એક પોલીપેપ્ટાઇડ શૃંખલા કહેવાય. શું કહેવાય? પોલીપેપ્ટાઇડ શૃંખલા. તમે કહેશો આમાં પ્રોટીન ક્યાં આવ્યું? તો આ બધાને પ્રોટીન જ કહેવાય. શું કહેવાય? પ્રોટીન. બધાને આમ તો પ્રોટીન જ કહેવાય. શું કહેવાય? પ્રોટીન. પણ ફેર શું છે ખબર છે? આ પ્રોટીનના અલગ અલગ સ્વરૂપો છે. કે ખાલી એક અણુ હોય તો એમિનો એસિડ, બે હોય તો ડાયપેપ્ટાઇડ, આવું હોય તો પોલીપેપ્ટાઇડ. સાંભળજો, મીન્સ કે અમે પોલીપેપ્ટાઇડ દોર્યું. ઘણે કે પોલીપેપ્ટાઇડ ઇઝ ઇક્વલ ટુ પ્રોટીન કહી શકાય? યસ, કહી શકાય. ઘણા એવું કે આપણે જો ખાલી એમિનો એસિડને ખોરાકમાં લઈએ તો પ્રોટીન લીધું એમ કહેવાય? યસ કહેવાય. આજે પ્રોટીનનું પાચન થવું એટલે પ્રોટીન આ લાંબી શૃંખલા છે એ એમિનો એસિડમાં કન્વર્ટ થાય અને પ્રોટીનનું પાચન થયું કહેવાય. ચાલો હવે મારે તમને શું શીખડાવવું છે કે હકીકતમાં જો એમિનો એસિડ હોય ને, આપણે જે ખોરાક છે, ખોરાકમાં તમે ધારો કે મગ ખાધા. શું ખાધા? મગ. તો મગ હોય ને એમાં શું હોય? પોલીપેપ્ટાઇડ. પોલીપેપ્ટાઇડ એટલે કે આવી રીતનું હોય, ઘણા બધા અણુઓ છે એમિનો એસિડના એકબીજા સાથે જોડાયેલા હોય. જો છે, યસ, મીન્સ કે આને પ્રોટીન કહેવાય. આ પ્રોટીન. હવે તમે મગ ખાઓ છો તો તમારા પાચન માર્ગમાં શું થાય? પાચન માર્ગમાં પ્રોટીનનું પાચન. પ્રોટીનનું પાચન. હવે પ્રોટીનનું પાચન એટલે શું થાય? તો કે જે પોલીપેપ્ટાઇડ છે ને, પોલીપેપ્ટાઇડ માંથી એમિનો એસિડ છૂટા પડે. છૂટા પડે એટલે કે આ જે આખી શૃંખલા છે ને, પોલિમરની શૃંખલા, એ શેમાં કન્વર્ટ થાય? મોનોમરમાં કન્વર્ટ થાય. તો જો આ છૂટા પડી ગયા આતળાની અંદર, પાચન માર્ગમાં, પાચન માર્ગમાં ઉત્સેચકોની હાજરીમાં. તમે એવું બધું ભણ્યા હોય ને, પેપ્સિન ને ટ્રિપ્સિનોજન ને કાઇમોટ્રિપ્સિન, એવું બધું તમને યાદ હોય તો પાચન માર્ગમાં મગની અંદર રહેલી આ પોલીપેપ્ટાઇડ શૃંખલા એટલે કે પ્રોટીન તૂટે અને આ મોનોમરમાં કન્વર્ટ થયા. રેડી? હવે શું થાય? આ એમિનો એસિડ, એમિનો એસિડ કે જે નાના અણુ છે ને, નાના અણુ આંતરડાના, આંતરડાના કોષ દ્વારા, કોષ દ્વારા શોષાય. સપોઝ કે આ આંતરડું છે આપણું, રેડી, આ આંતરડાના કોષો છે આ આંતરડું. તો આ આપણું જે આંતરડું છે ને, એની જે દિવાલ હોય ને, એમાં આવી નાની નાની રુધિરવાહિનીઓ હોય, જેને રુધિર કેશિકા કહે. તો આ જે પોલીપેપ્ટાઇડ શૃંખલા હતી, જે ઉત્સેચકોની હાજરીમાં એનું પાચન થઈ ગયું એટલે તૂટી ગઈ. હવે જે આ નાનો અણુ હોય ને, એ અહીંથી કોષમાંથી પસાર થઈને સીધો રુધિરની અંદર પ્રવેશે. અચ્છા, પાચન કરવાની જરૂર શું છે? તો કે આ જે પહેલા અણુ હતો ને, મોટો અણુ હતો, મોટો અણુ છે ને, આંતરડાના કોષો દ્વારા શોષાઈ ન શકે, એમાંથી પસાર ન થઈ શકે, એટલે એનું પાચન થવું જરૂરી છે. એટલે એ તૂટે, એમિનો એસિડમાં કન્વર્ટ થાય, ત્યાંથી રુધિરની અંદર જાય. હવે જુઓ, આંતરડાના કોષ દ્વારા શોષાય, ક્યાં ભળે? રુધિરમાં ભળે. રુધિરમાં ભળે. હવે શું થાય? રુધિરમાંથી કોષમાં પ્રવેશે. કોષમાં એમિનો એસિડ, એમિનો એસિડ પ્રવેશે એટલે કે કોષના કોષ રસમાં એમિનો એસિડ જોવા મળે. રેડી? ચાલો હવે આગળ વધીએ. આપણે આટલે પહોંચ્યા, આ ખબર પડી ગઈ, પોલીપેપ્ટાઇડ, એમિનો એસિડ, ડાયપેપ્ટાઇડ, પોલીપેપ્ટાઇડ, આ બધું પ્રોટીન જ કહેવાય. અહીંથી ચાલુ કર્યું, બરાબર. ક્યાં પહોંચ્યું? તો કે એમિનો એસિડ છે, મીન્સ કે પ્રોટીનનું પાચન થઈ ગયું, અને અહીંયાથી એમિનો એસિડ છે એ કોષની અંદર પહોંચ્યા, કોષ રસમાં છે. ચાલો જોજો, હવે સપોઝ કે આ કોષ છે આખો, રેડી, આ કોષની અંદર નાના નાના રિબોઝોમ, કે જેને અત્યારે હું મોટા સ્વરૂપે દોરું છું કારણ કે મારે તમને સમજાવવું છે. આ છે રિબોઝોમ, બરાબર. અને કોષના કોષ રસમાં અહીંયા આ હોય એમિનો એસિડ. શું છે? એમિનો એસિડ. હવે રિબોઝોમનું કામ શું? પ્રોટીનનું સંશ્લેષણ કરવું. પ્રોટીનનું સંશ્લેષણ એટલે એમિનો એસિડ જોડાઈને શું બને? પ્રોટીન.
એટલે રિબોઝોમની સપાટી ઉપર કઈ પ્રક્રિયા થાય? આવી પ્રક્રિયા થાય. તમને જો યાદ હોય ને તો આ એમઆરએનએ હોય, ન યાદ હોય આ બધું બારમાં ભણશું ડિટેલમાં. હવે રિબોઝોમ છે ને અહીંથી એમિનો એસિડને પકડે, જોકે એ નથી પકડતો, એના ટીઆરએનએ લઈ આવે, પણ એની ચર્ચા નથી કરવી. આવી રીતે આ એમિનો એસિડ છે ને અહીંયા બધે આવતા જાય. રેડી? અને જો વચ્ચે શું બનતું જાય, બે આવે ને એટલે બંધ બનતો જાય, જોડાતા જાય. જો એટલે આમ આમ સમજવાનું થાય તમારે, આ બે આવ્યા આવ્યા એની વચ્ચે શું બની ગયો, બંધ. પછી ત્રીજો આવ્યો, બંધ. પછી ચોથો આવ્યો, બંધ. એમ સમજો એમ. રેડી? એટલે આવી રીતે આ પ્રોટીનનું નિર્માણ થયું અથવા પોલીપેપ્ટાઇડ શૃંખલાનું નિર્માણ થયું. આ શું થયું? આ શું બન્યું? પોલીપેપ્ટાઇડ શૃંખલા. અથવા પ્રોટીન બન્યું. રેડી? ચાલો જોજો, હવે હવે આગળ ચર્ચા કરીએ કે ખરેખર અંતઃકોષરસજાળનું કામ શું છે. અહીંયા પૂછ્યો આ ચાલે છે એ સમજાવું હું તમને. જો હવે મુદ્દાની ચર્ચા થાય, મોટા ભાગના પ્રોટીન ના બંધારણમાં એકથી વધુ પોલીપેપ્ટાઇડ શૃંખલા જોવા મળે. ચાલો હું તમને એક એક્ઝામ્પલ આપું. એક્ઝામ્પલ તરીકે હિમોગ્લોબિન છે ને, હિમોગ્લોબિન, એમાં ચાર પોલીપેપ્ટાઇડ શૃંખલા જોવા મળે. પેપ્ટાઇડ શૃંખલા જોવા મળે, બે આલ્ફા અને બે બીટા એવી રીતના પ્રકાર પડે. આપણે અત્યારે પ્રકાર નથી પાડવા. રેડી? તો જુઓ, તો થાય શું કે કોષની અંદર જે રિબોઝોમ હોય ને, રિબોઝોમ એ શું કરી દઈએ, આવી ચાર પેપ્ટાઇડ શૃંખલા બનાવી દઈએ. ચાલો આ એક બેની જો, ચાલો બનીને બહાર ઊભી રહી ગઈ લાઈનમાં આ એક બેની જોજો તમે, આ એની વચ્ચે બંધ. આ બધા એમિનો એસિડ દોર્યા, આ એક પોલીપેપ્ટાઇડ શૃંખલા. રેડી? રિબોઝોમ તો એક બનાવે, પાછી બીજી બેની, ત્રીજી બેની, ચોથી બેની, આ બીજી, ત્રીજી, ચોથી, આ ચોથી, આ પહેલી બીજી પોલીપેપ્ટાઇડ, ત્રીજી અને ચોથી પોલીપેપ્ટાઇડ શૃંખલા. રેડી? જોજો, હવે હિમોગ્લોબિન છે ને એનું બંધારણ આવું હોય. જો આ એક પોલીપેપ્ટાઇડ શૃંખલા, આ બીજી પોલીપેપ્ટાઇડ, ત્રીજી એન્ડ ચોથી, અને આ બધી પોલીપેપ્ટાઇડ શૃંખલા એકબીજા હારે બંધ દ્વારા જોડાયેલી હોય. આ હિમોગ્લોબિનનું સ્ટ્રક્ચર. વચ્ચે હજી પોર્ફાયરિન રિંગ આવે એની ચર્ચા નથી કરતા. બરાબર? આવી રીતનું હોય કે મોટાભાગના જે પ્રોટીન છે ને એની અંદર એકથી વધારે પોલીપેપ્ટાઇડ શૃંખલા હોય. હવે રિબોઝોમ તો તમને એક એક સિંગલ સિંગલ બનાવી દઈએ. હવે આ પોલીપેપ્ટાઇડ શૃંખલા જે છે ચારે ચાર, આ હિમોગ્લોબિન બનવા માટેની પોલીપેપ્ટાઇડ શૃંખલા છે. હવે આ પોલીપેપ્ટાઇડનું શું? તો કે આ પોલીપેપ્ટાઇડ શૃંખલા હવે એકબીજા સાથે જોડાશે. શું થાય? હવે એકબીજાને જોડાઈ જાય. પણ મિત્રો, જો રિબોઝોમે શું બનાવ્યું? પ્રોટીન બનાવ્યું. રિબોઝોમ શું બનાવે? પ્રોટીન. આ પ્રોટીન બન્યું પોલીપેપ્ટાઇડ શૃંખલા એટલે પ્રોટીન. પણ હિમોગ્લોબિનની અંદર ચાર પોલીપેપ્ટાઇડ શૃંખલા હોય તો ફાઇનલ લેવલનું જે મોડિફિકેશન હોય, જે એસેમ્બલિંગ કરવાનું છે, તે હવે આ ચાર પ્રકારની પોલીપેપ્ટાઇડ શૃંખલા હોય ને મિત્રો, જોજો
आ पॉलीपेप्टाइड श्रृंखला अंतःकोष रसचाळ में जाए, क्या जाए? अंतःकोष रसचाळ में। रेडी, यहां शू थाय अंतःकोष रसचाळ में पॉलीपेप्टाइड श्रृंखला वच्चे बंधनु निर्माण, शू थाय? बंधनु निर्माण। અને અહીંથી ફાઇનલ પ્રોડક્ટ કેવી બહાર નીકળશે ખબર તમને? આવી બહાર નીકળે, મેં જે હમણાં દોર્યું હતું ને એવી, આ એક શૃંખલા, બીજી, ત્રીજી અને ચોથી, અને એની વચ્ચે શું બની ગયું હોય? બંધ। એટલે અંતઃકોષ રસજાળ છે ને એનું હકીકતે એવું કાર્ય ન કહેવાય, પ્રોટીનનું સંશ્લેષણ કરે છે, એમાં એસેમ્બલિંગ કરે છે એમ કહેવાય, કારણ કે પ્રોટીનનું સંશ્લેષણ રિબોસોમ કરે, એ આવી પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ બનાવે, અને મોટાભાગના જે પ્રોટીન છે એમાં એકથી વધુ પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ હોય છે, તો આ જે પોલીપેપ્ટાઇડ શૃંખલા છે એને એકબીજા સાથે જોડવી કે આવું કરે હો, આ તો આપણે જેમ જેમ ભણશું ને એમ ખબર પડે કે આ સીધી પોલીપેપ્ટાઇડ શૃંખલા હોય ને, આ જ પોલીપેપ્ટાઇડ શૃંખલાને આપણે વાળીને ધારો કે આવી બનાવવી હોય, ત્રિકોણ જેવી એક જ પોલીપેપ્ટાઇડ શૃંખલા, તો આવું યા કરી દઈએ, કોણ? અંતઃકોષ રસચાળ। આ એક જ પોલીપેપ્ટાઇડ શૃંખલાને આપણે આવી બનાવવી હોય યુ શેપની, તો પણ એ કરી દઈએ, કેવી રીતે? તો વચ્ચે એ શું કરે? બંધ બનાવી દઈએ, કંઈક આવી રીતે બંધ બનાવી દઈએ। આને કહેવાય એસેમ્બલિંગ કરવું। એટલે અંતઃકોષ રસજાળ જે છે ને એ પ્રોટીનનું સંશ્લેષણ એમ ન કરે, ઓમ ઓમ આપણે બીજા સંદર્ભમાં કેવું હોય તો કહેવાય કે જો ફાઇનલ કક્ષાનું પ્રોટીન તો અહીંથી બહાર નીકળ્યું, એટલે પ્રોપર શબ્દ છે કે પ્રોટીનની રચનામાં કે પોલીપેપ્ટાઇડની રચનામાં કે ફાઇનલ કક્ષાનું જે પ્રોટીન છે એની અંદર ફેરફાર રહે, આ અંતઃકોષ રસજાળનું કાર્ય છે। તો આ પહેલું કાર્ય મેં તમને કીધું, શું? તો કે પ્રોટીનની સ્ટ્રક્ચર રચનામાં ફેરફાર કરવો। ચાલો રેડી, હવે જો બીજું કાર્ય કહું, પ્રોટીનનું નિર્માણ કોણ કરે? રિબોસોમ। હવે બીજું કાર્ય તમને કહું, લિપિડનું સંશ્લેષણ કરવું। પેલા તો અહીંયા ડખો થાય કે લિપિડ તો આપણે ખાય તો એમાં સંશ્લેષણ ક્યાંથી કરવાની જરૂર પડે, સમજાવું। જો પહેલી તો વસ્તુ એ મિત્રો કે લિપિડ છે ને એના ત્રણ પ્રકાર પડે, સાદા લિપિડ, ફોસ્ફોલિપિડ, ફોસ્ફોલિપિડ એન્ડ સ્ટીરોઇડલ પ્રકારના લિપિડ, સ્ટીરોઇડલ લિપિડ। હવે ઘી, તેલ, તેલમાં વિવિધ પ્રકારના તેલ હોય, મગફળીનું, કપાસિયાનું, સૂર્યમુખીનું, ફલાણું, આન, તેન, એ બધી સાદું લિપિડ કે જે સામાન્ય રીતે ખોરાકમાંથી મેળવવામાં આવે। રેડી, ચાલો આનું સ્ટ્રક્ચર દોરું, આનું સ્ટ્રક્ચર આવું થાય, આપણે જે ફેટી એસિડ દોર્યા હતા ને એ આવું હોય। તમે કહેશો તો મગફળીનું તેલ ને સરસોના તેલમાં ફેર ક્યાં આવે? તો કે આજે ફેટી એસિડની અંદર જે કાર્બનની સંખ્યા છે ને એમાં ચેન્જીસ આવે, ચાલો એને આપણે ગોળી મારી દઈએ અત્યારે। હવે સ્ટીરોઇડલ લિપિડ અને ફોસ્ફોલિપિડ વિશે હું સહેજ માહિતી આપી દઉં તમને, તમારે મિત્રો ફક્ત જાણ ખાતર જ કહું કે આપણી કોષરસ પટલમાં ફોસ્ફોલિપિડ હોય, ચાલો મૂંઝાવમાં। સ્ટીરોઇડલ લિપિડ એ ખોરાકમાંથી આ મેળવીએ ને, તો આપણા શરીરની અંદર જોજો, શરીરમાં જે સાદું લિપિડ આવે ને, સાદા લિપિડ્સ, શરીરમાં સાદા લિપિડ્સ માંથી ફોસ્ફોલિપિડ એન્ડ આ સ્ટીરોઇડલ લિપિડનું સંશ્લેષણ થાય, શું થાય? સંશ્લેષણ થાય। એટલે આ બે પ્રકારના લિપિડ સામાન્ય રીતે આપણા કોષોની અંદર બને, શેમાંથી બને? તો કે આમાંથી। આ ક્યાંથી આવે? તો કે ખોરાકમાંથી આવે। ચાલો સ્ટીરોઇડલ લિપિડ,
હું એનું સ્ટ્રક્ચર દોરીશ ને તો તમે જાજા મૂંઝાશો, પણ છતાંય હું દોરું. સ્ટીરોઇડલ લિપિડ હોય ને એનું સ્ટ્રક્ચર આવું હોય. આવા ત્રણ ચાર રિંગો ભેગી થઈ જતી હોય, પછી અહીંયા વિવિધ ગ્રુપ સમૂહ આવા આવા સ્ટ્રક્ચર હોય એના. રેડી? તો આ સ્ટીરોઇડલ લિપિડ બને શેમાંથી? સાદા લિપિડમાંથી. સાદું લિપિડ કેવું હોય? આવું હોય, આપણે આ ફેટી એસિડને જોઈ ગયા ને એવું હોય. આ આમાં મોડિફિકેશન થાય, ધીમે ધીમે આવામાં કન્વર્ટ થઈ જાય, આવા સ્વરૂપમાં એ કન્વર્ટ થાય. હવે સ્ટીરોઇડલ લિપિડ છે ને એનું હું તમને એક એક્ઝામ્પલ આપું. ટેસ્ટોસ્ટેરોન, અંતઃસ્ત્રાવનું નામ સાંભળ્યું હોય તમે, ટેસ્ટોસ્ટેરોન નર જાતિ અંતઃસ્ત્રાવ. ઇસ્ટ્રોજન નર જાતિ માદા જાતિ અંતઃસ્ત્રાવ. પ્રોજેસ્ટેરોન માદા જાતિ અંતઃસ્ત્રાવ. પછી વિટામિન ડી નું નામ સાંભળેલું હોય, કોલેકેલ્સીફેરોલ, આ વિટામિન ડી થ્રી. આલ્ડોસ્ટેરોનનું નામ સાંભળેલું હોય. આપણે આ આ ત્રણનું જ કામ છે, હાલો ને, બીજા કોઈના નામ નથી લેવા. તો આ ત્રણેય પ્રકારના જે રસાયણો છે ને તે એક પ્રકારના સ્ટીરોઇડલ લિપિડ છે. શું છે? સ્ટીરોઇડલ લિપિડ. એટલે કે આપણા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોન, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન જેવા અંતઃસ્ત્રાવો કે જે અંતઃસ્ત્રાવ તરીકે વર્તે, તો આ ત્રણેય એક પ્રકારના સ્ટીરોઇડલ લિપિડ છે. શું છે? સ્ટીરોઇડલ લિપિડ. એટલે આપણે જે પણ તેલ ખાઈ છીએ, ઘી ખાઈ છીએ, એમાંથી જ મિત્રો છેલ્લે આનું સંશ્લેષણ થાય છે, અંતઃસ્ત્રાવોનું સંશ્લેષણ થાય છે. તો આ જે અંતઃકોષરસજાળ છે ને એનું બીજું કામ છે સ્ટીરોઇડલ પ્રકારના લિપિડનું સંશ્લેષણ કરવું. એટલે આપણે જે ઘી ખાઈ, તેલ ખાય, એમાં જે અણુઓ હોય, જે આવા ફેટી એસિડ સાદા, આ અણુઓ આની અંદર જઈને આવા સ્વરૂપમાં ફેરવાઈ જાય. કેવા સ્વરૂપમાં? આવા સ્વરૂપમાં, સ્ટીરોઇડલ સ્વરૂપમાં ફેરવાય. આજે કદાચ તમને ખ્યાલ હોય તો મિત્રો, વચ્ચે એવી વાતો માર્કેટમાં ઉડેલી હતી કે અમુક પ્રકારના તેલ છે ને, આવી વાત આ ઉડેલી છે, કદાચ તમને ખ્યાલ હોય ન હોય, કે સિંગ તેલના બદલે અમુક પ્રકારનું તેલ ખાવામાં આવે ને તો નપુંસકતા આવે અથવા તો ફળદ્રુપતામાં ઘટાડો થાય. હજી એના ઉપર કોઈ ફાઇનલ કન્ક્લુઝન નથી પહોંચ્યા, પણ આને આને શું લેવા દેવા તો હું સમજાવું. કે ધારો કે અમુક પ્રકારના તેલમાંથી આવા પ્રકારના અંતઃસ્ત્રાવો ન બની શક્યા, તો આ જ અંતઃસ્ત્રાવો મનુષ્યની અંદર શુક્રકોષ જનન, અંડકોષ જનન માટે જવાબદાર છે. જો આ ન બને તો શુક્રકોષો, અંડકોષો ન બને, જેથી નપુંસકતા અથવા તો વંધ્યતા આવે. રેડી? તો હું શું કહું છું સાદી ભાષામાં, કે લિપિડના ત્રણ પ્રકાર હોય, જેમાં આ પ્રકારના લિપિડના આ એક્ઝામ્પલ છે, એના સ્ટ્રક્ચર કંઈક આવા છે. અત્યારે કંઈ ગોખવાનું નથી, આપણે આવશે જ ફરજિયાત. આનું નિર્માણ ક્યાંથી થાય આવા પ્રકારનું? તો કે અહીંથી. આવા ક્યાંથી લઈ? ખોરાકમાંથી, ઘી, તેલની, માખણ ને બધું આવું. તો સાદા લિપિડ્સ સ્ટીરોઇડલ પ્રકારના લિપિડ્સની અંદર કઈ જગ્યાએ કન્વર્ટ થાય? અંતઃકોષરસજાળમાં કન્વર્ટ થાય. આ બીજું કાર્ય મેં કીધું. ત્રીજું, કેલ્શિયમના સંગ્રહ સ્થાન તરીકે વર્તવું. આપણે ભણીશું કે અંતઃકોષરસજાળની અંદર કેલ્શિયમ પણ સંગ્રહ પામેલું હોય. જ્યારે સ્નાયુનું સંકોચન કરવાનું હોય ને ત્યારે કોષરસમાં કેલ્શિયમનું પ્રમાણ વધારવું પડે. તો આ કેલ્શિયમ આવે ક્યાંથી એટ એ ટાઈમ? તો કે અંતઃકોષરસજાળમાંથી કેલ્શિયમ બહાર નીકળે અને કોષરસમાં એન્ટર થાય. રેડી? ચાલો, તો હવે આપણે ચાલુ કરીએ કે અંતઃકોષરસજાળનું કાર્ય, પહેલું કાર્ય પ્રોટીન મોડિફિકેશન, બીજું કાર્ય લિપિડ નું સંશ્લેષણ ખાસ કરીને સ્ટીરોઇડલ પ્રકારના, એન્ડ ત્રીજું કાર્ય કેલ્શિયમના સંગ્રહ સ્થાન તરીકે વર્તવું. હવે પૂરું થઈ ગયું. બહુ દેશી ભાષામાં કહું મિત્રો, જુઓ હું તમને એક્ઝામ્પલ તરીકે કહું ને, તો ધારો કે તમને સ્વાદુપિંડમાં ખબર પડે, સ્વાદુપિંડ હોય એમાં જે બીટા કોષ હોય ને એ ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે. કોનો? ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે. હવે ઇન્સ્યુલિન છે ને એ પ્રોટીન છે. શું છે? ઇન્સ્યુલિન છે, પ્રોટીન છે.
तो कवि शू कहे कवि एवं कहे कि जे कोष जो इन्सुलिन हो स्ट्रक्चर आव एक पॉलीपेप्टाइड श्रृंखला बीजी पॉलीपेप्टाइड श्रृंखला ये वच्चे अपने बंध जवा मळे तो आ बंध कोने बनाव्यो होय अंतःकोष चढ़े तो कवि एम कहे कि जे कोष सक्रिय रीते वधु प्रमाण में प्रोटीन नो स्त्राव करे मित्रों प्रोटीन बनावे कौन रिबोसोम मॉडिफिकेशन क्या थाय आनी अंदर तो कविए कीधु से कि जे कोष सक्रिय रीते वधु प्रमाण में प्रोटीन नो स्त्राव करे तेनी अंतःकोषरस जाळनी सपाटी पर रिबोसोम जोवा मळे शुं जोवा मळे शुं काम हवे ई मारे न कहेवाय ई खबर पड़वी जोईए कारण के मटीरियल मेन अहींया ज बने आ अंतःकोषरस जाळ होय ने एनी सपाटी पर अहींया रिबोसोम होय रिबोसोम क्यां होय कोषरस में होय ने अंतःकोषरस जाळनी सपाटी पर होय पण जे कोष ने झाझा बधा प्रोटीन नो स्त्राव करवानो होय तो एनी सपाटी पर आपणने आ रिबोसोम जोवा मळे हवे ई तमने समजाई जावुं जोईए के रिबोसोम मांथी पॉलीपेप्टाइड श्रृंखला बने सीधी अंदर वही जाए और अंतःकोषरस जाल में ही जोड़ाई जाए तो आवी जे अंतःकोषरस जाल हो मित्रों एने खरबचड़ी केवी कहेवाय खरबचड़ी अंतःकोषरस जाल कहेवाय कारण के ऊपर की सपाटी केवी होय खरबचड़ी कारण के रिबोसोम एटले मीन्स के रफ खरबचड़ा ने इंग्लिश में शू कहेवाय रफ नो आर एंडोप्लाज्मिक रेटिक्युलम रिबोसोम क्या जोवा मळे कोषरस में ही जोवा मळे अंतःकोषरस जाळ नी सपाटी उपर ही जोवा मळे पण जे कोषो वधारे प्रोटीन बनावता होय जेम के बीटा कोष छे इन्सुलिन बनावे तो एने आखा गाम में रुधिर में मोकलवानुं होय ने इन्सुलिन ने अंतस्त्र रुधिर में भळे ने तो तमने खबर पड़े तो आ बीटा कोष छे झाझो शुं बनावे प्रोटीन तो बीटा कोष नी अंदर अंतःकोषरस जाळ होय ने एमां रिबोसोम छे ने आनी अरे चोटेला होय એટલે શું ફટાફટ કામ થાય એમ આજે પ્રોટીન તો દરેક કોષ બનાવે પણ આ જાજુ બનાવે શું કામ એને બહાર મોકલવાનું છે બાકી બધા કોષો પ્રોટીન પોતાના કાર્ય મુજબ બનાવતા હોય પોતાને લાગુ પડે એ મુજબ જ બનાવતા હોય ચાલો જોજો હવે બીજી વાત અચ્છા તમને ખબર હોય તો ગ્રોથ હોર્મોન્સ છે ને એ પ્રોટીન છે ગ્રોથ હોર્મોન્સનો સ્ત્રાવ ક્યાં થાય પિચ્યુટરીમાંથી તો પિચ્યુટરી ગ્રંથિના કોષ હોય ને એમાં અંતઃકોષરસ જળ આવી જોઈએ કેવી ખરબચડી રિબોસોમ એની સપાટી ઉપર ચોટેલા હોય આગળ બીજું એક્ઝામ્પલ આપો હવે શુક્રપિંડ હોય ને મિત્રો શુક્રપિંડ એમાં લેડિંગના કોષ આવું બધું ભણવામાં આવશે આ બધું આ જે લેડિંગના કોષ હોય ને ઈ ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ કરે હવે ટેસ્ટોસ્ટેરોન શું છે સ્ટીરોઇડલ પ્રકારનો અંતઃસ્ત્રાવ મીન્સ કે સ્ટીરોઇડલ લિપિડ શેમાં જ બને સાદા લિપિડમાંથી કોણ બનાવે અંતઃકોષરસ જાળ તો મિત્રો એની જે અંતઃકોષરસ જાળ હોય ને એ કેવી હોય આવી કારણ કે એની સપાટી ઉપર આપણને રિબોસોમ જોવા મળે નહીં એટલે કવિ શું કહે છે તો કે કવિ એમ કહે છે કે સક્રિય રીતે સ્ટીરોઇડલ લિપિડ નો સ્ત્રાવ કરતા કોષની અંતઃકોષરસ જાળ કેવી હોય લીસી સ્મૂધ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ SER એન્ડ RER વાર્તા પૂરી તો જે કોષ સક્રિય રીતે પ્રોટીનનો સ્ત્રાવ કરતા હોય એની અંતઃકોષરસ જાળ ઉપર આપણને રિબોસોમ જોવા મળે મેં આખું તમને સમજાવ્યું કંઈ કહેવાની જરૂર નથી રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ જે કોષો લિપિડ સ્ટીરોઇડલ પ્રકારના લિપિડનો સ્ત્રાવ કરતા હોય તો અહીંયા આપણને એવું નથી જોવા મળતું મીન્સ કે આ જે કોષ છે એમાં રિબોસોમ જોવા ન મળે એવું ન હોય હોય જ પણ કોષરસમાં હોય તરતા હોય આમાં એ કોષરસમાં તો હોય જ સાથે સાથે અહીંયા હોય સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ લીસી અંતઃકોષરસ જાળ ખરબચડી અંતઃકોષરસ જાળ તો આ વાત થઈ અંતઃકોષરસ જળની હજી પૂરું નથી થયું મીન્સ કે ઓમ અંતઃકોષરસ જળનું કાર્ય પૂરું થઈ ગયું પણ હવે આપણે આના પછી ગોલગી કંઈ ભણશું ને એટલે વળી આને યાદ કરવું પડશે કઈ રીતે ભણીએ તો જ ખબર પડે પછી લાઇસોસોમ ભણીએ
એટલે આખું અંતપટલમય તંત્ર છે એ કાર્યની દ્રષ્ટિએ કેમ એકબીજા સાથે કેવી રીતે કનેક્ટેડ છે એનો પણ તમને ખ્યાલ આવશે. તો મળીએ મિત્રો ફરીથી આપણે આવતા લેક્ચરની અંદર ગોલગી કઈ સાથે.